ચાલો બાળમિત્રો, આજે આપણે અલગ અલગ એક્શન કરતા શીખીશું. બોક્સિંગ એટલે મુક્કાબાજી. કેચ એટલે પકડવું. ડાન્સ એટલે નાચવું. ક્રાય એટલે રડવું. કુક એટલે રસોઈ કરવી. ક્લેપ એટલે તાળી પાડવી. ઈટ એટલે ખાવું. ડ્રિંક એટલે પીવું. લાફ એટલે હસવું. રીડ એટલે વાંચવું. પ્લે એટલે રમવું. રન એટલે દોડવું. કિક એટલે લાત મારવી. સ્માઇલ એટલે સ્મિત કરવું. જમ્પ એટલે કૂદવું. સ્ટેન્ડ એટલે ઊભા રહેવું. સ્લીપ એટલે ઊંઘવું. સેય એટલે કહેવું. સીટ એટલે બેસવું. શૂટ એટલે ગોળી મારવી. રાઇટ એટલે લખવું. વોક એટલે ચાલવું. સ્વિમ એટલે તરવું. યાર્ન એટલે બગાસું ખાવું. થ્રો એટલે